માલપા મેલડી તું મેલડી છે સાહેબ જગતમાં રીજી જાય ને જગતના લોકની માલપા મેલડી રીજી જાય ને તો આ કળજુગની માલપા સાહેબ રાજા બનાવીને રખડાવે એ મેલડી છે ભાઈ પણ ઈની માતા છે રીજી જાય તો રાજા બનાવે અને પછી રીજી જાય થોડા ઘણા રૂપિયા થઈ જાય થોડા ઘણા માલ આવી જાય અને પછી પાવર આવી જાય કે હવે મેલડી નહીં મેં કાંઈક કરી બતાવ્યું તેથી પાછી આની બોલે તો હવે હા ભલે મારા દીકરા તેજી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે બોલા ભિખારી ગોળે મારી ના મારી માંગુડાની શક્તિના માંડવાની માલપા ભલામણા ભગવા ભેખનો રાવણનો દીકરો કદાચ કાળીંગાનો અવાજ કરે અને આટલા બધા માણાની માલપા જો કદાચ જો મારી મેલડીનો બાણાધારી ભૂવો બેઠો હોય એ મેલડીનો ભૂવો હોય કે મેલડીને હૃદયમાં બેહારી હોય અને સાહેબ જોગીનો દીકરો જો કાળીંગાનો અવાજ કરે અને એની મેલડી દાટી રહે ને તેથી તો ભલામણા એની મેલડી પારકા ગામના હિમાને મેલીને આવ્યો હોય મારી ના તને હાલ કેવાનો બજાર હોય નહીં મારી મેલડી દેવીને રાવણ દેવના દીકરા જો અહીંથી કાળીકાનો અવાજ કરતા હોય સાહેબ જેનો માંડવો છો એ મારી લાખા ખોડાની મેલડી મારી મેલડીની હારે તો મારી હાલ મારા માંગુડાના મોળા ભાગની મારી શક્તિનો તો એક આંકડો હારે ભેળો ન આવે ને કાળીગામાં એ તો મારા વાલા આપવાની કમાઈમાં મારી જોગમાયા શક્તિને ખોટું પડી ગઈ હોય મારી ના જોગીનો દીકરો બોલાવે તો માતા દાટી રહે તો કા તમારી માતા અડાણે વહી ગઈ હોય ભાઈ રાવણનો દીકરો ટકોરો મારે માતા નો જાગે આ શક્તિના માંડવાની મારી પાસે ભૂવા આવ્યા હોય કોઈ રાખડી બની છે કોઈ પઢિયાર છે અને જોગીનો દીકરો જો કાળીંગાનો અવાજ કરે અને જો એની માતા લઈને આવ્યા હોય અને એની માતા જો આંકડો ન મારે ને તો એના બડવાઈએ કંઈક માતા ગિરાવે બેરી હોય બા જગતની મારી પાસે કોઈ નો કરે ને એવું માતા કરે કોઈ નો આપે ને એવું ભરમ આપે ભાઈ પણ વિશ્વ હું જ આયા અને જગતના ચોકની મારી પાસે કદાચ સાહેબ ગામનો માથા ભારે માણા હશે ને તો એ બજારમાં તલવાર લઈ નીકળતો હોય છે કદાચ 80 રૂપિયા વાળો માણા હશે 12 નંબરનો જોટો બંદૂક લઈને કદાચ નીકળતો હોય પણ સાહેબ આ માગુડા છે ને એટલું બોલે અમારે તલવારની નથી જરૂર અમારે પિસ્તોલ બંદૂકની નથી જરૂર કારણ કે અમારી પાસે તો વગર ગોળીની મોટી રાઇફલ અમારા વાલા આપવાની માતા શક્તિ છે ભાઈ આ દુનિયાની માલમાં ગમે ના યાદ કરો તો વગર ગોળીએ ભડાકા નો કરી નાખે તો મારા વાલા આપણું ગાંડું ધર્મ નો હોય ભાઈ મને વેલા પડાની અગ્નિ મારી માતાજી મને આભરી
જોજે મારી પારકા ગામના પાદરમાં લઈ જઈ પારકા ગામના કિમાડે લઈ જઈ મને એકલો મેલતી નહીં મારા વડવાનો વ્યવહાર મારી હાલ કહેવાનો વદાન હોય નહીં મારી આદિ આવરી શક્તિ તન હાલ કહેવાનો વદાન નો મારી આજ હાલ કેતા હાલી નીકળે નહીં તો માતાજી આદિયાવરી શક્તિ માં ભરોસો કેટલા છે જરા ઊંચી આંગળી કરો ભરોસો હોય પૂરેપૂરો હવે જેને ઊંચી આંગળી કરી સાહેબ જાજા નહીં પણ 500 ને કે એના ફરજિયાત લેવાના છે આ શક્તિના નામમાંથી ઊંચી આંગળી કરી છે ભાઈ હા આ શક્તિમાના નામમાંથી ઊંચી આંગળી કરી છે હવે 500 રૂપિયા ફરજિયાત લેવાના છે ભાઈ હા અને મારી શક્તિ કે મારા નામમાં છે મારા માંડવાની હેલ્પ આપે ને અને કાલે હવા પોરથી સડે ને અને તો તારું વિયાસ સોદું પાછું ન આપું તેથી તો ભલામણ હું વાલા બાપાના કોળિયા ખાતેની માતા ન હોય ભાઈ શક્તિના નામમાં છે ઘણા ની થઈ ભાઈ અને મારે જોઈ લેવું છે આજે કેરિયાની માલપા માંગુડા પરિવાર સાહેબ શક્તિ ઉપર ભરોસો કેટલો રાખે છે યાર માનો ભાઈ સુરેશભાઈ 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવો બા ધન્યવાદ મારી મારા વાલા વેરી બને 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 વેરી બને પણ મારી માતાજી તું વેરી થાતી નહીં એ થાતી નહીં ડાયાભાઈ ઉકડભાઈ માંગુડા 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ જેસલભાઈ ભીખાભાઈ માંગુડા 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ લાલાભાઈ ભીખાભાઈ 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ ખીમજીભાઈ નાનજીભાઈ લોણધરાય ભાઈ 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ બાપો આ મારો માલધારી સમાજ એ ડાયકા નો રે હો અંકિતાબેન રણછોડભાઈ 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ કિંજલબેન હિપાભાઈ 500 રૂપિયા આપી અને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ જાગૃતિબેન ગભાભાઈ 500 રૂપિયા આપીને માતાજીનું માનું વધાવવા ધન્યવાદ